નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો. આપણે જે અત્યાર સુધી આ બીજું ચેપ્ટર ચાલતું હતું એક ચલ સુરેખ સમીકરણ, તે હવેથી આપણે થોડુંક સ્ટોપ રાખશું. એટલે કે અત્યાર સુધી આપણે 2.1 2.2 ને 2.3 ચાલેલું છે, બરોબર. તો હવે પછીના જે મહાવરા છે એ આપણે પ્રથમ પરીક્ષા પછી એટેન્ડ કરશું, બરોબર. હવે આજના લેક્ચરથી આપણે પરીક્ષાનો રિવિઝન કરશું. શેનું કરશું? પરીક્ષાનો રિવિઝન. હવે આપણે પરીક્ષાનું રિવિઝન છે એટલે પરીક્ષા 8 તારીખથી શરૂ થાય છે, બરોબર. તમને આજે અથવા આવતીકાલે ટાઈમ ટેબલ મળી જશે, બરોબર. તો 8 તારીખથી આપણી પરીક્ષા ચાલુ થાય છે, એનું આપણે હવે રિવિઝન કરવાનું છે, બરોબર. તો આપણે મેથ્સની અંદર કેવી રીતના રિવિઝન કરવું, કેટલા માર્કની પરીક્ષા છે, એમાં આપણે આગળ કેવી રીતના વધશું, એ બધી આજના લેક્ચરમાં માહિતી આપીશ. આજના લેક્ચરમાં આપણે જોશું થોડાક એમસીક્યુ, પણ એક્ઝામમાં તૈયારી કેવી રીતના કરવી એને લગતો આજે મેથ્સનો લેક્ચર રહેશે, બરોબર. તો પહેલા તો આપણે છે પરીક્ષામાં અભ્યાસક્રમ કેટલો, પહેલા ક્વેશ્ચન તમારા મનમાં એક થતો હશે કે પરીક્ષામાં સર અભ્યાસક્રમ કેટલો હશે. તો અભ્યાસક્રમ તો જો પહેલું ચેપ્ટર છે સમય સંખ્યા. તો સમય સંખ્યા ચેપ્ટર હશે તો સમય સંખ્યાની અંદર મોટા મોટા દાખલા કયા છે? તો ગુણાકારનું સરવાળા પર વિભાજનના મોટા મોટા દાખલા, બરોબર. એ મોટા દાખલા છે જે એમસીક્યુ માં આવી શકે નહીં. આપણી પરીક્ષા છે ને, આપણી પરીક્ષા 40 માર્કના એમસીક્યુ હશે. 40 માર્કના શું હશે? 40 માર્કના એમસીક્યુ. જે આપણે વીકલી પરીક્ષા આપીએ ને એ પ્રમાણેની પરીક્ષા હશે, બરોબર. પ્લસ 10 માર્કનું અસાઇનમેન્ટ હશે. શું હશે? અસાઇનમેન્ટ. એ તમારે છે ને બધા જ સબ્જેક્ટનું એક જ નોટની અંદર લખવાનું. 10 માર્કનું અસાઇનમેન્ટ બધા જ સબ્જેક્ટનું એક જ નોટની અંદર લખવાનું. એ અસાઇનમેન્ટ આ વીકની અંદર ગુરુવાર અથવા શુક્રવારમાં આવી જશે, બરોબર. પછી એક તારીખ આપવામાં આવશે, એ તારીખે તમારે સ્કૂલ પર જમા કરાવી જવાનું રહેશે, બરોબર. એટલે 40 માર્કના એમસીક્યુ પ્લસ 10 માર્કનું અસાઇનમેન્ટ. હવે આજે આ 40 માર્કના એમસીક્યુ ની પરીક્ષા છે તો એમાં કયા કયા ચેપ્ટર? તો પહેલું ચેપ્ટર છે સમય સંખ્યા. તો સમય સંખ્યાની અંદર તમે જોજો મોટા દાખલા છે ગુણાકારનું સરવાળા પર વિભાજનના, બરોબર. એના પછી વ્યસ્ત, વિરોધી, બરોબર. પછી વ્યસ્તની વિરોધી, આપણે જે આગળ થિયરી ચાલેલી છે પૂર્ણાંક સંખ્યા, પ્રાકૃતિક સંખ્યા, બરોબર. ગુણાકારના નિયમ, જૂથના નિયમ, સંવૃત્તાના નિયમ, આ બધી થિયરી મોઢે ખાસ કરવાની, કેમ કે મેથ્સ ની અંદર એમસીક્યુ મોસ્ટ ઓફ થિયરી પર્સન માંથી હોય છે. દાખલામાંથી પણ હોય છે, પણ સૌથી વધારે એમસીક્યુ થિયરી માંથી નીકળે. થિયરી ખાસ કરવાની રહેશે, બરોબર. પછી આપણે બીજું ચેપ્ટર પણ લીધું છે. બીજા ચેપ્ટરમાં છે ને એક ચલ સુરેખ સમીકરણ. એક ચલ સુરેખ સમીકરણમાં જેમાં છે ને તમારે ખાલી બીજા ચેપ્ટરમાં કેટલું કરવાનું ખબર? સ્વાધ્યાય 2.1 અને સ્વાધ્યાય 2.3 એ જ કરવાનું છે. એના સિવાય બીજું બીજા ચેપ્ટરમાંથી કંઈ આવશે નહીં. શું આવશે? સ્વાધ્યાય 2.1 અને સ્વાધ્યાય 2.3, બરોબર. બાકીનું એમાં કંઈ હશે નહીં. હવે ત્રીજું ચેપ્ટર ચતુષ્કોણની સમજ. તો ચતુષ્કોણની સમજની બધી થિયરી કરી નાખવાની. થિયરીમાંથી મોસ્ટ ઓફ એમસીક્યુ નીકળે. અને ચતુષ્કોણની અંદર ઘણા બધા એવા દાખલા છે કે જે એમસીક્યુ સ્વરૂપે પણ આવી શકે. એટલે દાખલાને આપણે એવું નહીં સમજવાનું કે સર એટલે એમસીક્યુ ની એક્ઝામ રાખેલી છે તો આપણે એમસીક્યુ જ કરીએ, એવું નહીં. મેથ્સ ની અંદર નાના દાખલા પણ કરવા જરૂરી છે, કેમ કે દાખલાને આપણે એમસીક્યુ તરીકે પણ મૂકી શકીએ. નીચે કોઈ નાનો દાખલો હોય, બરોબર, અને એના ચારો જવાબ આપી દીધા હોય, હવે તમારે ગણતરી કરીને આપવાનો રહે આન્સર, બરોબર. એટલે કોઈ પણ નાના દાખલા પણ એમસીક્યુ તરીકે પૂછાઈ શકે. એટલે ચતુષ્કોણની સમજ ની ખાસ તૈયારી કરવી. હવે ચોથું ચેપ્ટર છે પ્રાયોગિક ભૂમિતિ. તો પ્રાયોગિક ભૂમિતિની અંદર કોઈ એમસીક્યુ રહેશે નહીં, બરોબર. એટલે એમસીક્યુ ની અંદર તો એ આવશે જ નહીં. એમસીક્યુ ની અંદર આવશે નહીં. પ્રાયોગિક ભૂમિતિ અસાઇનમેન્ટ ની અંદર આવશે. કેમાં? 10 માર્કના અસાઇનમેન્ટ ની અંદર પ્રાયોગિક ભૂમિતિ લેવાશે, એમસીક્યુ ની અંદર આવશે નહીં. એટલે તમે જ્યારે એમસીક્યુ ની તૈયારી કરો તો ખાલી ચેપ્ટર કયા કરવાના રહેશે? પહેલું, બીજું, ત્રીજું અને પાંચમું, બરોબર. તો પ્રાયોગિક ભૂમિતિમાં એમસીક્યુ હશે ને, કેમ કે રચનાનું ચેપ્ટર છે, રચનામાંથી એમસીક્યુ ન બનાવે,
બરોબર, કેમ કે રચના દોરવાની આવે, બને એમસીક્યુ એક બે બની શકે, તો આપણે એને અસાઇનમેન્ટ ની અંદર રાખેલું છે. પાંચમું ચેપ્ટર છે માહિતીનો નિયમ. તેમાંથી તો ઘણા બધા એમસીક્યુ નીકળી શકશે અને એમાં અમુક દાખલા પણ છે, આલેખ પણ છે, બરોબર. અમુક આલેખ એવા પણ છે કે આલેખ મૂકીને બાજુમાં કોઈ એમસીક્યુ બતાવવામાં આવે કે આ આલેખમાંથી તમારે વાર્ષિક આ કંપનીની વાર્ષિક આવક કેટલી, નીચે ચાર ઓપ્શન આપેલા હોય એ આલેખમાંથી જોઈને તમારે જવાબ આપવાનો હોય, એવા પણ ક્વેશ્ચન નીકળે, બરોબર. અને માહિતીનું નિયમનની અંદર ઘણી બધી થિયરી છે જેમાંથી એમસીક્યુ ભરપૂર નીકળી શકશે. એટલે આટલી માહિતી આપેલી છે તમને ચેપ્ટર પ્રમાણે, એ પ્રમાણે તમારે રોજ તૈયાર કરવાની રહેશે. આપણે અહીંયા એમસીક્યુ ની તૈયારી કરશું અને અમુક દાખલાઓની પણ રિવિઝન કરશું, બરોબર. એટલે તમને વધારે ખ્યાલ આવે. વિદ્યાર્થી મિત્રો, આગળ આપણે જોયું કે પરીક્ષામાં તૈયારી કેવી રીતના કરવી, બરોબર. તો આપણે જે પહેલા ચેપ્ટરના હું થોડાક એમસીક્યુ તમારી સમક્ષ લઈને આવેલો છું. હું અહીંયા જેટલા એમસીક્યુ કરાવું, બરોબર, એનથી વધારે ઘરે તમારે પ્રેક્ટિસ કરવાની રહેશે. એટલે કે પહેલા ચેપ્ટરમાં જેટલા દાખલા છે એટલા કન્ટિન્યુ કરવાના છે, બરોબર. એને ગણતરી કરતું જ રહેવાનું ઘરે મેથ્સ ની અંદર તો ખાસ, બરોબર. કેમ કે આપણી પાસે સમયમાં થોડુંક લિમિટ છે, એટલે આપણે એ પ્રમાણે અહીંયા જેટલી પ્રેક્ટિસ થાય એથી વધારે તમારે ઘરે જાતે ગણતરી કરવાની રહેશે, બરોબર. તો આપણે અહીંયા જોઈએ પહેલો એમસીક્યુ. કૌંસની અંદર -3 4/5 એ ખાલી જગ્યા સંખ્યા છે. હવે આ મિશ્ર સંખ્યા છે. મિશ્ર સંખ્યા એટલે -3 4/5, બરોબર. તો 3 × 5 15 ને 4 19 19/5 માઈનસ તો અપૂર્ણાંક છે. પૂર્ણ સંખ્યા તો આવે નહીં, પ્રાકૃતિક સંખ્યા નો આવે, પૂર્ણાંક સંખ્યા નો મળે, બરોબર. તો અપૂર્ણાંક સંખ્યા છે, તો અપૂર્ણાંક છે નહીં, પણ સમય સંખ્યા ઓપ્શન છે જે p/q સ્વરૂપમાં કહેવાય, p/q સ્વરૂપમાં આવી શકે. એટલે અહીંયા આપણો જવાબ શું આવશે? સમય સંખ્યા, બરોબર. પછી બીજો એમસીક્યુ. પહેલા એમસીક્યુ ખબર પડી, અહીંયા આપણને પૂર્ણ સંખ્યા નથી, પ્રાકૃતિક સંખ્યા પણ નથી, પૂર્ણાંક સંખ્યા પણ ન કહેવાય, પણ સમય સંખ્યા તો કહેવાય કે p/q સ્વરૂપમાં થાય છે. બીજો એમસીક્યુ. 8/5 એ ખાલી જગ્યા સંખ્યાઓની વચ્ચે આવેલી સંખ્યા છે. 8/5 તો સંખ્યા રેખા દોરવાની, કેમ કે અહીંયા આપણને એવું કીધું છે કે 8/5 એ કઈ સંખ્યાઓની વચ્ચે આવેલ છે? તો અહીંયા 3 5 કે 3 અને 5 ની વચ્ચે, 1 અને 2 ની વચ્ચે, કે 8 અને 5 ની વચ્ચે, કે 2 અને 3 ની વચ્ચે. તો આ જાણવા માટે આપણે છે ને સંખ્યા રેખા દોરવાની. શું દોરવાની? સંખ્યા રેખા. હવે તો તમે જો 8/5 છેદમાં કેટલા છે? 5. એટલે 0 અને 1 ની વચ્ચે આપણે શીખી ગયા કે અસંખ્ય સમય સંખ્યા હોય તો આ એક સમય સંખ્યા છે p/q સ્વરૂપની. હવે અહીંયા છેદમાં કેટલા છે? 5. તો 0 અને 1 ની વચ્ચે કેટલા ભાગ પાડવાના? 5. તો અહીંયા 1/5, 2/5, 3/5, 4/5 અને 5/5. તો 5/5 કરીએ તો એ 1 કહેવાય કે ન કહેવાય? બરોબર. હવે પછી શું આવે? 6/5, 7/5, 8/5, 9/5, બરોબર. પછી 10/5. તો 10/5 ભાગ્યા એટલે 2 કહેવાય, બરોબર. તો સંખ્યા રેખામાં તમે જોઈ શકો જમણી બાજુ, તો અહીંયા જો છેદમાં 5 છે તો 0 અને 1 ની વચ્ચે કેટલા ભાગ પડે? 5 ભાગ પડે. 1/5, 2/5, 3/5, 4/5, 5/5. હવે આપણે તો 8/5, તો 8/5 કઈ બે સંખ્યા વચ્ચે છે? 1 અને 2. તો આમાં ઓપ્શન છે આ છે, બરોબર. તો આપણો જવાબ શું આવે? 1 અને 2. આપણે આ વસ્તુ આપણે આગળ પણ શીખી ગયા છીએ, બરોબર. આ રિવિઝન છે. અહીંયા આપણને પૂછ્યું હતું કે 8/5 એ ખાલી જગ્યા સંખ્યાઓની વચ્ચે આવે છે. તો કઈ સંખ્યાઓની વચ્ચે આવે છે? તો સંખ્યા રેખા દોરવાની. છેદમાં જેટલી સંખ્યા છે એટલા 0 અને 1 ની વચ્ચે ભાગ પાડવાના, બરોબર. પછી એને આપણે ક્રમ અનુસાર લખવાની હોય. પછી જે સંખ્યાઓ છે જોવાની કઈ બાજુ છે? 8/5. તો કઈ બે સંખ્યા વચ્ચે છે? 1 અને 2 ની વચ્ચે, બરોબર. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોશું એમસીક્યુ નંબર 3. હવે જોશું એમસીક્યુ નંબર 3, બરોબર. તો એમસીક્યુ માં છે કે -1 2/5, -1 2/5 ને p/q સ્વરૂપમાં લખાય. નીચે 4 ઓપ્શન છે.
a -7/5, b 7/5, c -5/7, d 5/7. તો આ આપેલા આપણને સંખ્યા આપેલી છે તો મિશ્ર સંખ્યા છે, બરોબર. હવે આપણને પૂછી છે p/q સ્વરૂપનું. તો 1 * 2/5 આ મિશ્ર સંખ્યાને આપણે અપૂર્ણાંકમાં ફેરવીશું. તો 5 એકા 5 એટલે આ બે સંખ્યાનો ગુણાકાર કરવાનો. 5 એકા 5 અને આ ઉમેર દેવાની અંશની સંખ્યા. 5 એકા 5 5 જવાબ આવ્યો +2 7/5 માઈનસ ના માઈનસ. તો કયો જવાબ આવશે? a. બરોબર. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? કઈ છે ને બહુ ઈઝી એમસીક્યુ છે. હવે અહીંયા આપણને ચોથા એમસીક્યુ માં એવું પૂછ્યું કે 2.3 ની વિરોધીની વ્યસ્ત સંખ્યા. 2.3 ની વિરોધીની વ્યસ્ત સંખ્યા. તો 2.3 ની વિરોધીની વ્યસ્ત સંખ્યા. આપણે નીચે જવાબ જોઈ લેવાના કયા રીતના જવાબ માંગેલા છે. તો એ છે 23/10, b -23/10 અને c -10/23, d 10/23. હવે અહીંયા 10 આપેલા છે ને અહીંયા 10 નથી. તો અહીંયા જો દશાંશ ચિહ્ન છે. દશાંશ ચિહ્નને દૂર કરીએ એટલે દશાંશ ચિહ્ન પછી કેટલી સંખ્યા આવે? તો 23 ના ઘરે એક મહેમાન આવ્યો અને એના ઉપર એક બીજા મહેમાન ફ્રી આવ્યા એટલે ટોટલ 10 થયા. એટલે 23/10 ની વિરોધી. આની વિરોધી સંખ્યા શું છે? દશાંશ ચિહ્ન દૂર કર્યું. જો પહેલા 2.3 નું દશાંશ ચિહ્ન દૂર કરતા અપૂર્ણાંકમાં લખાશે 23/10 એટલે પોઈન્ટ પછી જેટલી સંખ્યા હોય એટલી મીંડાવાળી સંખ્યા નીચે આવે. એટલે 23/10 છે એની વિરોધી એટલે આ પ્લસ સંખ્યા છે તો માઈનસ થાય 23/10 ની વ્યસ્ત. હવે આની વ્યસ્ત એટલે કે અંશમાં હોય છેદમાં આવે, છેદમાં હોય અંશમાં આવે એટલે 10 ઉપર આવી જશે. માઈનસ તો માઈનસ જ રહેશે અને નીચે 23. તો છે આવો કોઈ ઓપ્શન છે? કયો? c. તો આપણો જવાબ કયો આવશે? c. બરોબર. સેમ એવો જ એક બીજો દાખલો છે, પાંચમો દાખલો. પાંચમા દાખલાની અંદર એવું કીધું કે 2/11 ની વ્યસ્તની વિરોધી. હવે 2/11 ની વ્યસ્ત. વ્યસ્ત એટલે ઉલટ સુલટ કરી નાખવાનું. નીચે હોય ઉપર, ઉપર હોય નીચે. 11/2 કર્યા. બરોબર. ની વિરોધી. વિરોધી એટલે માઈનસ. આ પ્લસ છે તો માઈનસ થાય. તો કઈ છે? c જવાબ. કેમ કે a છે 11/2, b છે 2/11, c છે -2/11 અને d છે -11/2. તો આપણો જવાબ કયો આવશે? d -11/2. બરોબર. પછી છઠ્ઠો એમસીક્યુ. છઠ્ઠા એમસીક્યુ માં 20 ગુણ્યા -1/20 બરાબર કેટલા? તો 20 ગુણ્યા -1/20. હવે જો આના છેદમાં કઈ નથી તો એક તો હોય તો અંશ અંશનો ગુણાકાર 20 એકા 20 અને છેદ નો ગુણાકાર તો -20 છેદમાં -20 20 એકા 20 એટલે -1 જવાબ આવે. કેટલો આવે? -1. જ્યારે પણ તમે મેથ્સ ની એક્ઝામ આપશો ત્યારે બાજુમાં રફ પેજ રાખવું. બરોબર. હવે સાતમા એમસીક્યુ 1 - 3/4. બરોબર. આનું સાદુરૂપ આપવાનું છે. તો એક પૂર્ણાંક સંખ્યા છે અને એક અપૂર્ણાંક સંખ્યા છે. આના 1/4 કઈ નથી એટલે વિષમછેદી છે. સમછેદી કરવા માટે લસા લેવો પડે તો લસા 4 આવે. બરોબર. 4 લસા આવે એટલે અહીંયા અંશમાં કઈ 1 છે, છેદમાં કઈ નથી એટલે 4 વડે ગુણવું પડશે અને 4 વડે ભાગવું પડે. અહીંયા 4 છે એટલે કઈ આવશે નહીં. તો 4 - 3 છેદમાં 4 અહીંયા છે. 4 - 3 છેદ સરખો એટલે એક વખત લખાય 1/4. બરોબર. તો શું જવાબ આવ્યો? 1/4. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? હવે વિદ્યાર્થી મિત્રો આઠમો એમસીક્યુ કે 2/3 + 3/4 બરાબર 3/4 + 2/3. એ સમય સંખ્યાઓના સરવાળા વિશે ખાલી જગ્યા ગુણધર્મ દર્શાવે છે. તો આ એમસીક્યુ માટે છે ને તમારે થિયરી કમ્પ્લીટ કરવી પડે. એટલે કે તમને હજુ હું જણાવી દઉં કે મેથ્સ ના માર્ક્સ કવર કરવા માટે આ પ્રથમ પરીક્ષામાં થિયરી એકદમ પરફેક્ટ કરી નાખજો એટલે તમારા એમસીક્યુ માં માર્ક્સ આવે ને આવે જ. કેમ કે સૌથી વધારે એમસીક્યુ ના કેમાંથી નીકળે મેથ્સ માં? તો થિયરી માંથી. બરોબર. થિયરી માંથી એમસીક્યુ સૌથી વધારે નીકળે એટલે થિયરી કમ્પ્લીટ કરવી. બરોબર. અહીંયા તમે જો ડાબી બાજુ જે સંખ્યા છે જમણી બાજુ એના જગ્યા ચેન્જ થઈ ગઈ એટલે અહીંયા જો 2/3 ડાબી બાજુ અહીંયા પહેલા છે તો જમણી બાજુ એ પછી છે એટલે એનો શું ચેન્જ થયો? ક્રમ. શું ચેન્જ થયો? ક્રમ. તો કયો ગુણધર્મ છે? ક્રમનો ગુણધર્મ.
જૂથનો ગુણધર્મ તો લાગુ ન પડે, જૂથમાં 3 સંખ્યા છે, વિભાજનનો ગુણધર્મ નથી અને સમરૂપતાનો ગુણધર્મ પણ લાગુ પડે નહીં. 2/9 અને ખાલી જગ્યા પરસ્પર વ્યસ્ત સંખ્યા છે, તો અહીંયા આપણે એવી સંખ્યા પસંદ કરવાની કે બંનેનો ગુણાકાર એક આવે. વ્યસ્ત સંખ્યાની વ્યાખ્યા શું? જે બે સંખ્યાઓનો ગુણાકાર કરતા એક જવાબ મળે તે બંને સંખ્યા એકબીજાની વ્યસ્ત સંખ્યા કહેવાય. તો અહીંયા 2/9 છે, એને આ પહેલા જવાબ વડે ગુણી જોઈએ તો 9/2, તો 9 9 1 આવે, એટલે આને શક્યતા છે. બીજી તો 2/9 ગુણ્યા -2/9, તો 2 દુ 4 અને 9 9 81, એટલે આ શક્ય નથી. શેમાં પણ 2/9 ગુણ્યા -9/2, 9 9 કેન્સલ 2 1, પણ આ માઈનસ છે એટલે માઈનસ આવશે, એટલે આ પણ સંખ્યા નથી. 4 દુ 8, 8 ને 1 9, બરોબર. તો આ સેમ 8 સંખ્યા છે અને મિશ્ર સંખ્યા મૂકેલી છે એટલે એનો પણ જવાબ -1 આવશે. તો આપણે શું કીધું કે વ્યસ્ત સંખ્યાની વ્યાખ્યા એવું કહી કે બે જે બે સંખ્યાઓનો ગુણાકાર કરતા જવાબ 1 મળે તે બંને સંખ્યા એકબીજાની વ્યસ્ત કહેવાય. તો કોનો આવ્યો? 9/2, તો આપણો જવાબ કયો થાય? A, બરોબર. પછી 10મો દાખલો, -3/4 પ્લસ -3/4 નો જવાબ, તો એનું સાદુરૂપ આપવાનું કે -3/4 પ્લસ -3/4, બરાબર. એનો જવાબ શું આવે? તો -3/4 બંને સમછેદી છે એટલે સાદુરૂપ ઇઝીલી લસા લેવાની જરૂર નથી, તો પ્લસ માઈનસ માઈનસ 3/4 છેદ એક વખત લખાશે સરખો એટલે -3 -3, માઈનસ માઈનસ પ્લસ 3 ને 3 6 ને માઈનસ છેદમાં 4, તો ભાગ ચાલે 3 દુ 6 અવયવ પાડીએ અને 2 દુ 4, 2 2 કેન્સલ એટલે -3/2, કેમ કે આ માઈનસ આવશે એટલે -3/2, તો એક જ જવાબ છે ડી, બરોબર. હવે 0.1 નો વ્યસ્ત, તો 0.1 નો વ્યસ્ત, હવે આ દશાંશ ચિહ્ન વાળી સંખ્યા છે, બરોબર. તો દશાંશ સ્થાનને દૂર કરતા 1/10 આવે, કેમ કે દશાંશ ચિહ્ન પછી એક સંખ્યા છે એટલે છેદમાં 10. બે સંખ્યા હોય તો 100, 3 હોય તો 1000, 4 હોય તો 10000, એવી રીતના. એટલે 1/10 છે, બરોબર. તો એનો વ્યસ્ત, આનો વ્યસ્ત તો 10/1, છેદમાં 1 હોય એ લખાતો નથી, તો એ 10/1 વાળું નથી, પણ આ 10 છે તે આ જ સંખ્યા કહેવાય, કેમ કે 1/1 હોય તો એ લખીએ કે ન લખવું હોય તો લખાય, ન લખવું હોય તો પણ ચાલે, એટલે આપણો બી ઓપ્શન આવશે. 12મો 0.01 દશાંશ ચિહ્ન પછી એનો વ્યસ્ત લખવાનો છે, બરોબર. તો 0.01 દશાંશ ચિહ્ન પછી કેટલી સંખ્યા? તો 2. તો અહીંયા સંખ્યા ઉપર કેટલી છે? એક જ છે, એકની આગળ 0 છે એટલે એનું કઈ મૂલ્ય નથી, પાછળ તો મૂલ્ય કહેવાય, બરોબર. તો 10 100 1000 થાય, આગળ છે એટલે કઈ ન લખીએ તો ચાલે, એટલે 1/10 કેટલા? 10, કેમ કે પોઈન્ટ પછી કેટલી સંખ્યા એટલા બીટા મૂકવાના અને એની ઘરે મહેમાન એક્સ્ટ્રા, એવું કહેવાય, બરોબર. એટલે 100. તો આની વ્યસ્ત તો 1/100/1 કહેવાય, તો આમાં છે 100/1 નથી, પણ આ છે, કેમ કે મેં હમણાં જ કીધું છેદમાં 1 હોય તો લખીએ કે ન લખીએ બધું એક જ, એટલે આપણો જવાબ કયો આવશે? બી. વિદ્યાર્થી મિત્રો, બીજી એક મેં અહીંયા જેટલા એમસીક્યુ કરાવ્યા છે એટલા જ કરવા એવું નથી, તમારે ઘરે પહેલા ચેપ્ટરના જાતે ઘણા બધા દાખલા ગણવાના રહેશે, બરોબર. પ્રેક્ટિસ કરતું રહેવાનું તો મેથ્સમાં માર્ક્સ આવશે. અહીંયા હું ગણાવ અને તમે જોવો, બરોબર. પછી તમે જાતે પ્રેક્ટિસ જ ન કરો તો મેથ્સ ની અંદર માર્ક્સ આવે નહીં. તમારે જાતે મેથ્સ ની અંદર ગણવું પડશે અને જાતે પ્રેક્ટિસ કરવી પડશે. પ્રેક્ટિસ કરતા રહેજો એક્ઝામ સુધી. હવે મેથ્સ ના દરેક લેક્ચર ની અંદર આપણે રિવિઝન જ ચાલશે.